ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ એકદમ ટેસ્ટી અને ખાવામાં એકદમ ક્રિસ્પી અને રૂ જેવા પોચા લીલા વટાણાના બોંદાની રેસીપી। તો આ બોંદા ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે। અને આ બોંદા બનાવવામાં ફક્ત 10 થી 15 મિનિટનો સમય લાગે છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો, એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે એકદમ ટેસ્ટી બોંદા બનાવવા માટે આપણે એક નાનું મિક્સર જાર લઈ લઈશું અને તેમાં અડધો કપ ફ્રેશ લીલા વટાણા ઉમેરી દઈશું। તો આ રેસીપીમાં આપણે કાચા વટાણાનો જ્યુસ કરવાનો છે। હવે તેમાં 3 કટ કરેલા લીલા મરચાં ઉમેરીશું। તો આ મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા પણ કરી શકો છો। હવે તેમાં 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું અને બધી વસ્તુને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે ક્રશ કરી લીધી છે। તો અહીંયા વટાણાની પેસ્ટને તમારે એકદમ ફાઇન પણ નથી પીસવાના અને એકદમ મોટા રહી જાય એ રીતે પણ નથી પીસવાના। આ રીતે થોડાક દરદરા રહે એ રીતની તમારે પેસ્ટ વાટીને તૈયાર કરવાની છે। તો હવે આ મિક્સર જારને આપણે સાઈડ ઉપર રાખી દઈશું। તો હવે એક મિક્સિંગ બાઉલમાં આપણે 3/4 કપ જેટલો મેંદો ઉમેરીશું અને હવે તેમાં 1/4 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરી દઈશું। તો આ રીતે 1/4 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરવાથી આપણા બોંદા ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બનશે। તો આ રેસીપીમાં તમે મેંદાની જગ્યાએ ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો, પણ તેનો ટેસ્ટ થોડોક અલગ આવશે। અને હવે તેમાં અડધા કપ જેટલું ફેટીને તૈયાર કરેલું દહીં ઉમેરી દઈશું। તો અહીંયા દહીં તમારે વધારે પડતું મોળું પણ નહીં અને વધારે પડતું ખાટું પણ નહીં, એ રીતનું હોય એવું જ લેવાનું। હવે જે કપમાં આપણે અડધો કપ દહીં લીધું હતું એ જ કપમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું અને આ રીતે આપણા લોટમાં ઉમેરી દઈશું। તો પહેલાં આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીશું અને ત્યાર પછી બાકીનું પાણી ઉમેરીશું। તમે એકસાથે બધું પાણી ઉમેરી દેશો તો બેટરમાં તમારા ગાંઠા થઈ જશે। તો આ રીતે થોડુંક મિક્સ કરી લીધા પછી હવે તેમાં ફરીથી અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને ફરીથી બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો અહીંયા મેં ટોટલી અડધો કપ કરીને 1 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે। તો 3/4 કપ જેટલો મેંદો અને 1/4 કપ જેટલા ચોખાના લોટની સામે તમારે અડધા કપ જેટલું દહીં અને 1 કપ જેટલું પાણી લેવાનું, એટલે તમારું બેટર એકદમ પરફેક્ટ બનશે। તો હવે આપણા બેટરમાં બિલકુલ પણ ગાંઠા ના રહે એ રીતે એકદમ સ્મૂથ બેટર આપણે બનાવીને તૈયાર કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બેટરમાં બિલકુલ પણ લમ્સ કે ગાંઠા ના રહે એ રીતનું એકદમ સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લીધું છે। તો હવે આપણે જે વટાણા, મરચાં અને આદુની પેસ્ટ વાટીને તૈયાર કરેલી તે બધી જ ઉમેરી દઈશું। તો અહીંયા જો તમને લીલા વટાણાનો ટેસ્ટ વધારે પસંદ હોય તો તમે 3/4 કપ જેટલા લીલા વટાણાનો યુઝ પણ કરી શકો છો। તો આ રીતે બધી જ પેસ્ટને આપણે બેટરમાં ઉમેરીશું અને હવે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના બટેટાને બાફીને તેને છાલ નીકાળીને એકદમ સરસ રીતે ઠંડા કરી લીધા છે। તો આ રીતે આપણે તેને ગ્રેટ કરી લઈશું। તમે જો ડાયરેક્ટ મેશ કરીને ઉમેરશો તો તમારા બેટરમાં ગાંઠા રહી જશે બટેકાના, એટલે તમારે આ રીતે બટેકાને ગ્રેટ કરીને જ લેવાના છે અને તમારે બટેકાને બાફીને તેને થોડીવાર માટે ઠંડા થવા દેવાના, એટલે તેમાં મોઇશ્ચરનું પ્રમાણ બિલકુલ પણ નહીં રહે। તો આપણે બંને બટેકાને આ રીતે ગ્રેટ કરી લઈશું। તો અહીંયા મેં બંને જ બટેકાને એકદમ સારી રીતે ગ્રેટ કરી લીધા છે। તો હવે તેમાં 1/4 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું। તો આ બોંદામાં જીરાનો ટેસ્ટ બહુ સારો એવો લાગે છે। તો અહીંયા તમારે શેકેલા જીરાનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનું, સાદું જીરું જ લેવાનું છે। હવે તેમાં અડધી ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું। તો રેડ ચીલી ફ્લેક્સ ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ તેનો ટેસ્ટ બોંદામાં બહુ સારો એવો લાગશે। અને હવે તેમાં અડધા કપ જેટલા ફ્રેશ ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું। તો અહીંયા જો તમે મીઠા લીમડાના પાનને એકદમ ઝીણા ઝીણા ટુકડા કરીને ઉમેરવા માંગતા હોય તો એ પણ ઉમેરી શકાય, તેનો ટેસ્ટ પણ બહુ સારો એવો લાગશે। હવે બધી જ વસ્તુને આપણે ચમચીથી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું।
તો અહીંયા આપણે જે વટાણાની પેસ્ટ અને બટેકાને ગ્રેટ કરીને ઉમેર્યા તે બધા જ આપણા બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અહીંયા બોંદા બનાવવા માટે તમારું બેટર પરફેક્ટ હોવું જરૂરી છે. તમારું બેટર વધારે પડતું જાડું પણ ના હોવું જોઈએ અને વધારે પડતું પાતળું પણ ના હોવું જોઈએ. તો તમારા બોંદા એકદમ સરસ એવા ફૂલીને એકદમ સોફ્ટ બનશે. તો જો તમને લાગતું હોય કે બેટર વધારે પડતું હાર્ડ છે તો તમે તેમાં 1 થી 2 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી શકો છો. અને જો લાગતું હોય કે બેટર વધારે પડતું પાતળું છે તો તમે તેમાં 1 થી 2 ટીસ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું બેટર વધારે પડતું જાડું પણ નથી અને વધારે પડતું પાતળું પણ નથી. તો આ જ રીતનું બેટર તમારું હોવું જરૂરી છે. તો હવે આપણા બોંદા અંદરથી એકદમ સરસ ફૂલેલા અને સોફ્ટ બને તેના માટે 1/4 ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા ઉમેરી દઈશું. અને હવે તેના ઉપર 1 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરીશું એટલે આપણા બેટરમાં એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો હવે આપણા સોડાને બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણા બેટરને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું એટલે આપણું બેટર એકદમ સરસ રીતે સેટ થઈ જશે. ત્યાં સુધી આપણે તેલ ગરમ કરીને તૈયાર કરી લઈશું. તો અહીંયા હવે 10 મિનિટ પછી આપણું બેટર એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. તો આપણે આ રીતે બાઉલમાં થોડુંક પાણી લઈશું અને આપણી આંગળીને થોડીક પાણીથી ભીની કરી લઈશું. અને હવે આપણે આ રીતે બેટર લઈને બોંદા બનાવીશું. તો અહીંયા તેલ આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો ગેસની આંચ આપણે સ્લો ટુ મીડિયમ સાઈડ રાખીશું અને હવે આ રીતે થોડું થોડું બેટર ઉમેરતા જઈશું અને આપણા બોંદાને ફ્રાય કરી લઈશું. તો વચ્ચે વચ્ચે તમારે આંગળીને થોડીક ભીની કરતી રહેવાની એટલે એકદમ સરસ ગોળ આપણા બોંદા બનીને તૈયાર થશે. અને નાખતી વખતે ખાસ તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ સાઈડ રાખવાની. તો અહીંયા આપણે એકસાથે વધારે પડતા બોંદા પણ તેલમાં નહીં ઉમેરીએ, નહીં તો જે બોંદા તમે પહેલાં તેલમાં ઉમેર્યા હશે તે ઝડપથી ફ્રાય થવા લાગશે અને પાછળથી જે બોંદા ઉમેર્યા હશે તે તમારા કાચા રહી જશે. તો આ રીતે મીડિયમ બોંદા આપણે ઉમેરીશું અને આ રીતે બોંદા ઉમેરી લીધા પછી ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ કરી દઈશું અને જારાથી અલટતા પલટતા જઈને આપણા બધા જ બોંદા ઉપરથી લાઇટ બ્રાઉન કલર જેવા થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લઈશું. તો અહીંયા બોંદાને ફ્રાય કરતી વખતે ખાસ તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ સાઈડ રાખવાની છે. જો તમે લો ગેસની ફ્લેમ પર કરશો તો બોંદા એકદમ ઓઇલી થઈ જશે અને જો વધારે પડતા હાઈ ગેસની ફ્લેમ પર ફ્રાય કરશો તો ઉપરથી ક્રિસ્પી થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આ રીતે જારાથી અલટતા પલટતા જઈશું અને ફ્રાય કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બધા જ બોંદા એકદમ સરસ એવા ફૂલ્યા છે. તો તમારું બેટર પરફેક્ટ હશે તો તમારા બોંદા આ રીતે એકદમ સરસ ફૂલશે અને એકદમ સોફ્ટ બનશે. તો તમે જોઈ શકો છો આપણા બધા જ બોંદામાં આ રીતે ઉપરથી લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. તો એ બધા જ બોંદાને આપણે પ્લેટમાં નીકાળી લઈશું. તો હવે બિલકુલ આ જ રીતે આપણે બાકીના બોંદાને પણ ફ્રાય કરી લઈશું. તો નાખતી વખતે આપણે ગેસની ફ્લેમ લો રાખીશું અને ત્યાર પછી મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર બધા જ બોંદાને ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણા બીજા બોંદા પણ એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો હવે તેને પણ પ્લેટમાં નીકાળી લઈશું. તો અહીંયા મેં બિલકુલ આ જ રીતે બધા જ બોંદાને ફ્રાય કરી લીધા છે અને તમે જોઈ શકો છો આપણા બધા જ બોંદા એકદમ સરસ એવા ફૂલેલા બન્યા છે. તો હવે આ બોંદાને આપણે સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈશું. તો તમે ક્યારે આ રીતે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ બોંદાની રેસીપી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ બોંદા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ઝડપથી બની પણ જાય છે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.